હેલો ફ્રેન્ડ્સ, હું છું રેણુકા ગોસ્વામી. મમ્મીઝ કિચન એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવા જઈ રહી છું મસાલા ભાત, જેના માટે એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં સાંતળીને રાખેલી છે, એક નાનું ગાજર, 2 લાલ મરચાં, તમાલપત્ર, એક નાનું કેપ્સિકમ, એક બટાકો અને ફ્લાવર કાપીને મેં લીધેલો છે, લીલા વટાણા, 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ. મસાલા ભાત માટે મેં ચોખા 3 કપ લીધેલા. આ બાસમતી ચોખા છે, જે મેં 5 મિનિટ પલાળી અને ધોઈ લીધા છે. ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલા ભાત માટે વઘાર મૂકીશું ગેસ પર. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. આપણે હવે એમાં ઘીનો વઘાર મૂકીશું. મેં અહીંયા આગળ 2 ચમચી ઘી લીધું છે. આ ચમચી 2 લીધી છે મેં. હવે ઘી ગરમ થાય એટલે આપણે એની અંદર જીરું નાખીશું. જીરું નાખીશું ફ્રેન્ડ્સ આપણે. જીરું સેજ તતડે એટલે એમાં રાઈન એડ કરીશું. રાઈ અને જીરું ફ્રેન્ડ્સ તતડી ગયા છે. હવે આપણે એમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. ત્યારબાદ તેને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે તેમાં તમાલપત્ર, 2 લાલ મરચાં એડ કરીશું. આ સમયે ફ્રેન્ડ આપણે છે ને થોડીક ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે આ રીતે સાતળી લેવાની છે. ત્યારબાદ આપણે એમાં આદુ મરચાં લસણની જે પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ડુંગળી થોડી આવી લાઇટ બ્રાઉન કલરની થાય ત્યારે આપણે એની અંદર બટાકો એડ કરવાનો છે. ત્યારબાદ ફ્લાવર, હવે એને પણ આપણે 2 મિનિટ માટે સાતળી લઈશું. ફ્રેન્ડ્સ, ડુંગળી, બટાકો, ફ્લાવર એ બધું બરાબર સતળાઈ ગયું છે, એટલે હવે આપણે એની અંદર ગાજર અને કેપ્સિકમ એડ કરી લઈશું અને વટાણા. એને આ રીતે હવે બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે બધા વેજીટેબલ્સ 4 થી 5 મિનિટ માટે બરાબર આ રીતે સાંતળી લેવાના છે, જેથી કરીને મસાલા ભાતમાં એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. ફ્રેન્ડ્સ, આપણા બધા વેજીટેબલ્સ સરસ સતળાઈ ગયા છે. હવે આપણે બીજા બધા મસાલા એની અંદર એડ કરી દઈશું અને આ વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો કરવાની છે. એક ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ગરમ મસાલો,
ફ્રેન્ડ્સ, અહીંયા મેં અમારા ઘર પ્રમાણે મેં બધા મસાલા એડ કર્યા છે. તમે વધારે તીખું ઈચ્છતા હોય તો તમે મસાલામાં મરચું વધારે એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણે આ બધા મસાલા બરાબર મિક્સ કરી લઈશું. આ સમયે છે ને આપણે થોડું પાણી એડ કરવાનું છે, જેથી કરીને બધા મસાલા બરાબર વેજીટેબલ્સમાં મિક્સ થઈ જાય. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું થોડી, અને આ રીતે એને હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, હવે આપણા બધા મસાલા બરાબર શેકાઈ ગયા છે અને એની સ્મેલ પણ બહુ સરસ આવી રહી છે. હવે એની અંદર આપણે જે ચોખા ધોઈ પલાળીને રાખેલા છે તે બધા ચોખા આપણે એમાં એડ કરી લઈશું. અને ચોખાને પણ આપણે આ રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જુઓ કેટલા સરસ દેખાય છે ચોખા અને વેજીટેબલ્સ બધા. આ સમયે હવે હું મીઠું એડ કરીશ. મીઠું હું મારા ટેસ્ટ પ્રમાણે એડ કરું છું. તમે તમારા પ્રમાણે મીઠું એડ કરી શકો છો. અને હવે આ બધું શેકાઈ અને તૈયાર થઈ ગયું છે, એટલે હવે હું એની અંદર 3 ગ્લાસ પાણી એડ કરી લઈશ. ફ્રેન્ડ્સ, હવે આ પાણી એડ કરી લઈશું આપણે. અને એને આ રીતે મિક્સ કરી લઈશું બધું. ફ્રેન્ડ્સ, હવે આપણે કુકરને બંધ કરી લઈશું. આ રીતે. અને કુકરની આપણે 4 સીટી બોલાવવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ફ્રેન્ડ્સ, આપણો મસાલા ભાત બનીને તૈયાર છે. જુઓ કેટલો સરસ દેખાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ઘીનો વઘાર લીધેલો, પણ તમે તેલનો વઘાર પણ કરી શકો છો. તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એને સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મેં મસાલા ભાતને છાશ અને પાપડ સાથે સર્વ કર્યું છે. તમે તમારી ઈચ્છાથી એને કઢી અથવા તો દહીં તીખારી સાથે પણ આ ભાતને ખાઈ શકો છો. ઘણા લોકો એકલો પ્લેન આ મસાલા ભાત બી ખાવાનું પસંદ કરતા હોય છે. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.